અને હવે સમાચાર સુરતથી ભારે પવન સાથે વરસાદ પડતા વૃક્ષો પડ્યા હોવાના બનાવો સામે આવ્યા છે। અનેક જગ્યા પર વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ સામે આવી છે। ફાયર વિભાગને વૃક્ષ ધરાશાયી થવાના કુલ 8 કોલ મળ્યા હતા। પાંડેસરા વિસ્તારમાં વૃક્ષ પડવાના કારણે વાહનને નુકસાન પહોંચ્યું છે। વૃક્ષના કારણે રસ્તા બ્લોક થતા વાહન વ્યવહાર ખોરવાયો હતો। તમામ ઘટનાઓમાં કોઈ પણ પ્રકારની જાનહાનિના હાલ પૂરતા કોઈ સમાચાર નથી।